अमदावादमां शाकभाजीना भावमां सतत वधघट थई रही छे। वरसादने कारणे शाकभाजीनो पाक बगड़ता भाव ऊंचकायो छे। भींडा कोबीज अने फ्लावर सहितना शाकभाजीना भाव ऊंचकाया छे। शाकभाजीनी अछतने कारणे भाव ऊंचकायानो खेडूतोनो मत छे। एक समये 200 रूपया किलो वेचायेला टामेटाना भाव तळिये छे। डूंगळी बटाकानो भाव मार्केटमां स्थिर होवाथी आम जनतानी राहत छे। सखत वधी गयो छे। बधा माळमां शाकमां भाव वधी गया छे। गवार छे, गिलोळा छे, बधुं 120 रूपये किलो थई गयुं छे। 100-120 रूपये भींडा, कारेला, गवार बधुं 120-100 थई गयुं छे। बधो माळमां तेजी थई गई छे। वरसादना कारणे बधुं माल કોહવાઈ બી ગયો છે, ખરાબ થઈ ગયો છે। અડધું અડધ અંદરથી ખરાબ નીકળે છે। ગ્રાહકો તો બૂમો જ પાડશે ને, બચારા મજૂર માણસો શું ખાશે પછી? અત્યારે 20 રૂપિયે કિલો છે, માર્કેટમાં 15 રૂપિયે કિલો છે। ખરાબ ના નીકળે, મારે 20 રૂપિયે કિલો વેચી છે। આગળ વરસાદ બહુ, કિચડમાં બધું દબાઈ ગયું તો માલ મોંઘો થવાનો જ છે। ટોટલી 15 રૂપિયા માર્કેટમાં, હોલસેલ માર્કેટનો ભાવ છે। બહાર અમે 20 રૂપિયા કિલો બધું પ્લાસ્ટિક ઢીલો બીલો બધું કરતા 20 રૂપિયા તારે વેચાઈએ। ભાવમાં એવું છે કે અત્યારે માલની શોર્ટેજ હોવાથી ભાવ રહે છે, કારણ કે વરસાદ પડ્યો ને એના હિસાબે અમારું બધું કોવાઈ ગયું છે। એના હિસાબે માલની અછત છે, અછતના કારણે ભાવ બજારમાં છે અત્યારે। એટલે ખેડૂતોને બી શું છે કે કોવાઈ ગયું છે, એના હિસાબે ભાવ મળી રહે છે પણ સામે ઉત્પાદન નથી મળતું, એટલે સરખું જ પડે છે ને એ રીતે ચાલે છે એમ। ટમેટાના ભાવ વચ્ચે બહુ વધી ગયા હતા, અત્યારે બીજું બાકી બધું સ્ટેબલ થઈ ગયું છે। વધઘટ તો થયા કરે છે પણ એવરેજ છે શાકના ભાવમાં, 80-90 રૂપિયાની આસપાસ બધા ભાવ છે। પણ વાંધો નથી આવતો, મળી રહે છે। અમુક શાક નથી બી મળતા ને અમુક શાક મોંઘા મળે છે।